આ બગલા પાળીઓ પી નાખે છે તો તેને ઉડાડી દેવાના, નહીં શરમાવાનું. જો તમે આ પાવડો પકડતા શરમાવ છો તો પણ નહીં શરમાવાનું. પાવડો આમ કરીને પકડી લેવાનું. તમે દોમ વાળતા શરમાવ છો તો નહીં શરમાવાનું. જો એક પોશનથી બીજી પોશનમાં પાણી વાળી દેવાનું, નહીં શરમાવાનું. ઘઉંને પાતે શરમાવ છો, નહીં શરમાવાનું. ઘઉંમાં ખાતર પૂંખીને પી દેવાના, નહીં શરમાવાનું. તમારે ઓર્ગેનિક ખાવું હોય તો ખાતર નહીં પૂંખવાનું, બરાબર. અને ના ખાવું હોય તો ખાતર પૂંખી દેવાનું. તમે તમારે બમ ખાઓ એટલું, બમ ખાવો એટલું. પણ ઘઉંમાં ચારા વાળતે નહીં શરમાવાનું, બરાબર. બાકી ઘઉં આપણે થશે જેટલા થવા એટલા થશે. આપણે ચારા વાળતે નહીં શરમાવાનું. તમે ચારા વાળતે શરમાઈ ગયા તો તમે ગયા એમ સમજી લેવાનું. અને શિયાળામાં કુકડું વાળું પડી ના રહેવાનું, થોડું સવારે ઉઠી જવાનું. બાકી શરમાવાનું નહીં, બરાબર. શરમાઈ ગયા તો જ્યાં કોમથી જ્યાં, બરાબર. તો શરમાવાનું તો બિલકુલ નહીં. એટલે કહું છું શરમાવાનું નહીં. જો બગલા શરમાય છે, નહીં શરમાય. આપણે લગતે જાય તોય નહીં શરમાય. એને શરમ આવતી જ નથી ચડતા. હા, એટલે નહીં શરમાવાનું, બરાબર. ઘઉં પાયે રાખવાના, શરમાવાનું નહીં. ટાઈમે ટાઈમે પાણી પાવાનું, કતું શરમાવાનું નહીં. તમે શરમાઈ ગયા તો ગયા એટલું સમજી લેવાનું. તો જો ઘઉં એ ઘઉં પાવું છું, મને શરમ આવતી નથી, એટલે તમારે શરમાવાનું નહીં બિલકુલ, બરાબર. શરમાવાનું નહીં. જો હું આ પાવડો લઈને તમે પાવડો લઈને કરું છું, હું એ નથી શરમાતો. મને શરમ નથી આવતી. સારા વાળતે મને શરમ આવતી નથી. જો એટલે કહું શરમાવાનું નહીં. બાજુમાં લચકો છે આપણો, તે લચકો પણ નથી શરમાતો. શરમાયા વગર પોગર કરે છે ધાકો. તેમાં મૂળા પણ છે. મૂળા એટલા મોટા બેઠા છે કે તમે ખાશો તો પાદામ થાકશો. તમે ખાશો તો પાદામ થાકશો. આ જુઓ મૂળા છે, ઓકા ટાઈડ. એવું જેને ખાવા હોય ફ્રીમાં લઈ જજો. આ છે જાડીયો મૂળો. તો તમારે શરમાવાની મૂળા ખાતે શરમાવાની બિલકુલ, બરાબર. આ છે મોગીર પણ વધારે રાખે છે, એ પણ શરમાતી નથી. તમારે પણ શરમાવાનું નહીં, બરાબર. બાકી જો આપણે એડા પણ નથી શરમાતા, એકદમ ઉપડી હેડ્યા છે. આમ કાંઈ બધા ઘઉં જ વાયેલા છે તે પણ શરમાતા નથી. એટલે તમારે પણ નહીં શરમાવાનું, બરાબર. શરમાઈ ગયા તો ગયા, કામથી ગયા. એટલે કામ કર્યા રાખવાનું, શરમાવાનું નહીં. આપણે આપણી મહેનત ચાલુ રાખવાની, બરાબર. શું કીધું? આપણે આપણી મહેનત ચાલુ રાખવાની. જેટલી મહેનત કરશો એટલા આગળ આવશું, એટલું ભવિષ્ય આપણું સુધરી જશે. એટલે કહેતા હું શરમાવાનું